દવાખાને લઈ ગયા ને ઘરની માલિકો ખૂટી કોઈ નો રહ્યો ભાઈ. હા જો ધર્મની કસોટી નાખે ને આ કસોટી કહેવાય. કસોટી કે નહીં કહેવાય આને. દાદે મેકવા દાણો નહીં, ઘરની માલિકો હારું ઠામડું નહીં. કઈક વસ્તુ હોય તો આપણે અડાણે બીજી લઈ જાય દવાખાને ભાઈ. હે દવડ ખીચાની માલિકો ખોટી પડી લમને ભાઈ. જ્યાં મુરબીને દવાખાનાની માલિકો લઈ ગયા ને પ્રાઇવેટ દવાખાના તો પૈસા નતા મારા બાપ પાલવાની દેવી માથે ઓળતો થયો મળે મને હોશિયારો રાખ્યો ને. બેટા મારા પાલવાની દેવી બેટા આપણા મુઠી કુકો ખાવા બેઠી છો બેટા આજ મારી વસ્તી તમારી કીધી માથે આવે બેટા. બેટા જાવડી મારી અઢી વસ્તીનો કુકો ખાઈને મારા બાબાના સોપડાની માલિકો જો લેખ લખી નાખે. અને બેટા આ મળું છે ને જે મળું બેઠું ન કરી દે પણ મારા જેમડા મારા હાફર મારા દીકરા મારી પાલવાની દેવીની વાર્તા હાફર બેટા. મને દીવીને ખાવું છે, મને દીવીને ખાવું છે, અમરને અમરને મારા જેમલા મારી પાલવાની દેવીની વાર્તા અમરને મારા દીકરા. અરે મળે ઘરની માલિકો તો ગરીબી આટા મારી ગઈ છે. તને કઈ ગતિએ જમાડું હે? જ્યાં જનાવર લે છે ને એ બાકી લે છે ભાઈ. હા માતાજીને ટાઈમ લેવાનો તો 15 દિનની વાર હતો. અને જ્યાં જમા ભુવારી ને ભાઈ મને કે ભાઈ મારી દેવીના દર્શન કરવા છે. હે મારી દેવીના દર્શન કરવા છે. ઓલા પેજિયા કોઈ દે ખીચામાં પઈ નમરે ભાઈ. પણ મનની માલિક ઓળખો થયો કે હે મળી મારા ભાઈ હું આ ક્યાં સુધી આવી. મારા બાપ પાલવાની દેવી બોલી આ ભરમારા જેમના બેટા તારે ક્યાં લેવું છે? મારે પાલવાની દેવી લેવું છે. આ ભેરું તારે ક્યાં કરવું છે બેટા? તારા હાથ મરી દેવી જેમલાના જો આડી પહોળા છે જો હે પણ આડી પહોળાને મળી કઈક માર્ગે સડાવ પડી બેટા. મારી વસ્તી મારી કીધી માથે આવતી નથી હો બેટા. બેટા મારા દોર માથે આવે ને જો મારી વસ્તીને રાજા કરી નો ફેરાવું તેની જગતની માલિકો મને દાદા પાલવાની દેવી ઓળખે કોણ બેટા?
જો તારી ગતિ ગતિની વસ્તીને કાંઈ ખબર પડતી નથી મળી. પણ બેટા અમારી એટી વસ્તી છે ને, અને મારી એટી વસ્તીને જો વીટી નો બેહું બેટા, અને બેટા જો મેઘા ડમણનો જો સાયો નો રાખું ને મારી વસ્તી માથે, જગતની માલિક મને દાદા પાલવાની દીવી, મને દાદા રણછોડની દીવીને કોટ લાગી જાય હો. ઓછી મૂડીએ ઓરતો લાવી વીર હતી મારા બાપ પાલવાની દેવી. અરે બેટા અરે મારી વસ્તી મારી કીધી માથે હાલે, અને બેટા જો ટોસો ખાવા દઉં ને એ દીદી મને દાદા પાલવાની દેવી મને દાદા છોડની દેવીને ખોટ લાગી જાય. વાલા હતા ઈ તો વિદેશમાં આયલા ગયા, ડાયા માણા હતા ઈને દુકાન પડી ગયા. જે આઈસલા હતા ને મારા બાપ પાલવા જેવા આઈસલા હતા ઈ તો આયલા ગયા, આ પગલા રહી ગયા છે. પણ બેટા મારી વસ્તીજી પગલે પગલે જો આયલી જાય ને બેટા, અને બેટા ઈ જો કાંટાની વાયની માલિકો હાલે અને મારી વસ્તીને કાંટો લાગે જો બેટા કાંટો કાઢવા નો આવું ને એ દીદી મને દાદા પાલવાની દીવીને ખોટ લાગી જાય, પાલવાની દીવીને ખોટ લાગી જાય. જેમોની કુંજડી 100 મહિનાના બસલા પેલી બેટા દરિયાની માલિકો વિદેશની વાત લીધી હોય એટલે એને ભાઈનો ઓથ નો હોય, હગાનો ઓથ નો હોય. 100 મહિને પાછી જાય કારણ કે નાના નાના બસલા હોય, પણ દેવીને ભરામણ કરી જાય કે વળી આ જીવા દોરી મારા બસલાની તારા હાથની માલિકો છે. હું 100 મહિને પાછી આવી ન આવી મને તો ઘડીક ની હુતી નથી, પણ જો તું ખરેખર મારા બાપ પાલવાની દેવી, અરે બેટા આજે મારી વસ્તીની આજે આદી વસ્તી છે બેટા, અને હું ગરીબના ઝૂંપડે હું દેવી ખાવા બેઠી સૌને બેટા. હે પણ ખબર મારા જેમલા મને રાગ થઈ, મને ગરીબ રે ને મને બહુવાના છે પાલવાની દેવીને હો. અને બેટા જગતની માલિકો જો ટૂટી જીતગોટ કોઈ હાડા તંગીનું મળું આવે અને બેટા ઈ હાડા તંગીનું મળું બેઠું કરતા જો પાછી પડી જાવ ને તેથી મને દાદા પાલવાની દેવીને ખોટ લાગી જાય, પાલવાની દેવીને ખોટ લાગી જાય. કમાઈ તારી છે જો હે દાડી કરવા તું ગઈ છું હે બેટા, મને પાલવાની દેવીને શું ટપોરો મારો, અને બેટા તારી વસ્તી આ હુણા પાડે છે ને, અને બેટા જો રોતાન તો સાના નો રાખું, અને બેટા જો મારી વસ્તીની ઘડી ઘડીની ખબરો નો લેવા જાવ તો જગતની માલિકો મને દાદા પાલવાની દેવીને ખોટ બેઠે હો. પણ એક દિન આ સમયે જેમ મારા બાપ પાલવાની ખબરો લેવા ગઈ હતી ને એમાં વસ્તીને કાંઈ ખબરો પડતી નથી ઉમરી, તારી રતી ગતિની કાંઈ ખબર પડતી નથી. પણ મારી વસ્તી આખી એક મોતીરાનો મારો બની જાવ અને એક ઢાકણું હોય ઢાકણાની માલિકો બેટા મારી વસ્તી ખોરાઈ જાવ, મારી વસ્તી મને ખાઈને મને વિહામો લેવા દીધો, મને ઘરે કોરીઓ રાખી મને માથે ટૂંબો માણસો ની મારી વસ્તી. અને બેટા જગતની માલિકો જો આ બુદ્ધિ કરુંગો ખાય
અને બેટા જો મારા સંદર્ભે જો લેખ ન લખું તેની જગતની માલિકો મને દાદા પાલવાની જીવની ખોટ લાગી જાય હો. જે 3 લાખ હતા ઈ પૂરા થઈ ગયા, છેલ્લો 1 લાખ રહ્યો. 3 લાખ તો પૂરા કરી દીધા, લાખ એક છેલ્લો જ રહ્યો. વાદીડાએ કીધું એક આ પાલવ દાદાનો પોટલો બાંધી અને એક વાદીનો દૂધિયું તરાવ હતું, તરાવની મલીકો નાખી દીધું. ઉઠું મારી મારી પાલવ દાદાનો પોટલો છે ને કતારની મલીકો બેહરાવી દીધો ભાઈ. વાહે દેવીને ટપોરો મારી એવું તો હતું ને કે હરવદી ગામના માલિકો મારા બાપ દૂધિયા વઈએ જીતી ગયો ભાઈ. હા 6 મહિનાની 6 મહિને કારણ ઉરાવતો તો જોડિયું જવાબ નતો કરતો. જોડિયાના મુખ્ય આવી ખમકારો કર્યો, ખમા મારા દૂધિયા. દુધા બાપાને વિચાર આવ્યો કે જોડિયું કોઈ ખમા નો તો કોણ છો? બેટા હું તારા મામા મોહાની દેવી છું, ગઢ પારકની છું. મારા પાલવાને તો બેટા હવા ફવાતી ઘેરી લીધો છે. અને બેટા મારા પાલવાને પોટલું વારી અને બેટા દૂધિયા તળાવની મલીકો મુઠ્ઠું મારી મારી મારા પાલવાને તો પતારની મલીકો બિહરાવી દીધો છે. બેટા મને પાલવાની દેવીને બેટા હાકને ઘર્યું કેમ થાય? નીંદર આવી જાય, દુખિયાને નીંદર ન આવે હો ભાઈ. વનની માલિકો ઝાડવું હોય ને એને ચારે ઘરનો પવન લાગે. ભલા માણસ સિંહ જેવું જનાવર હતું એને ઓત છે, ઓત વગરનું નથી. વનને સિંહ નો ઓત, સિંહ ને વન નો ઓત. હા એ મારા બાપ દુધિયા ભાઈએ દૂધો બાપો કે તું કોણ છો બોલ? અરે બેટા હું તારી મામા મોહનની દેવી ગઢ પારકડી છું બેટા. પણ બેટા જગતની માલિકો મને પાલવાની દેવીને શું ટકોરો મારસ બેટા? મરી મીઠડા રાવણની ગુજડી મરી મીઠડા રાવણની ગુજડી મારા બાપ પાલવાની રીહવા વાદની ભાગલરી
હું તારા મામા મોહનની દેવી છું મારા પાલવાને હવા વાદી ગઈ બેટા ઘેરી દીધો હે હું તને તેડવા આવી છું હાલને બેટા મને દેવીને ટકોરો મારી એવું છે નહીં કોઈ બેટા તારી ભૂતની ડાકલી લઈ લે મને ગડે પાર કરીને બેટા ત્રણ ટકોરા માર બેટા જગતની માલિકો જો હિસાબ કરવા હાલી નો નીકળું ને મારો પાલવાનો તો જગતની માલિકો મને પાલવાની જીવીને મને ગડે પાર કરીને ઓળખે કોણ પણ આ પાયખું વિનાનું પહોળું છે ઓમડી મારા બાપ પાલવાની દેવી અરે બેટા મને દાદા પાલવાની દેવીને શું ટકોરો મારવા અને બેટા જો હું મારા પાલવાની ખબરો લેવા ગઈ હતી ને એમ બેટા જો મારી વસ્તીની ખબરો લેવા ન જાવ ને તો જગતની માલિકો મને દાદા પાલવાની દેવીને ખોટ લાગી જાય હો પણ પોતાના સોજન છાપરાની માલિકો દી જાય તો રાત નો જાય રાત જાય તો દી નો જાય ભાઈ એવી જેમલાની નબળી પરસી ભાઈ હા જનાવર લે ને માતાજી અહીંયા અંદર ને અંદર ભૂતા હતા કારણ કે એ ફેર ગયો ગયા મારી દેવી મારો હિસાબ કરી લો આવે અરે બેટા હું દાદા પાલવાની દેવી બેઠી હોય બેટા હોશિયાર હું પાડમાં અને બેટા મારો સમય આવશે મારો દી આવશે બેટા અને બેટા એ લઈ ગયા છે ને હું દાદા પાલવાની દેવી અને બેટા જો કારી રાયડું નાખતા ન આવે હે જેમોલા વાદીલાવ ને હોમાં ભડાડી દીધા ને એમ બેટા જો એના પથ્થરના પારિયા નો બનાવી દઉં ને તો જગતની માલિકો પણ દાદા પાલવાની દેવીને કોણ ઓળખે બેટા હે એક તારા આશરો એક તારો આધાર મારા બાપ પાલવાની દેવી હે સાજન સાપનું છે મળી મોછો બેના કાંઠે રેસો હા મોછો બેના કાંઠે સાજન સાપનું છે પણ તું ખરેખર જો આ ગરીબના ભાગલે આવી હોય ને મળી હે અરે બેટા હું આ ગરીબનો જો મુઠ્ઠી કણકો ખાવા બેઠી સૌ ને અને અહીંયા બેટા આજ મારી વસ્તી મારા પાયે માંગણી માંગે મારા હાચા થઈ અને બેટા જો મારી વસ્તીની જો માંગણી જો પૂરી ન કરી દઉં ને તો મને દાદા પાલવાની દેવીને ઓળખ્યા કોણ બેટા હે મરી જીયા માતા કવાલી કોઈ કરો સોની મરી વસતી મરી જીગા માતા કોઈ કવાલી કરસોની મન રાગ મન બહુ મન વાલા મન ગરીબ મન બહુ મન વાલા બેટા મારો સમય આવશે મારો દી આવશે અને બેટા જગતની માલિકો મોરબીની માલિકો ખબર વાળા જેમ રાજા પૂછી કણકો ખાવા બેઠી સૌને હે અને બેટા જગતની માલિકો જો તમે હોશિયારો રહેવા દઉં ને તેની જગતની માલિકો મને દાદા પાલવાની દેવીને ઓળખે કોણ બેટા
રોતાને મળી તારે સાના રાખવા પડે હે તારા વગર તને આધાર તૈયાર ન આવે અત્યારે તને ઉભરું ન તને કીધી દી આવશે હે તને કીધી આ વસ્તીમાંથી દી આવશે મને અરે બેટા મને બધા પાલવાની દેવી ને શું પોરો મારો છો તો ખરી પડી દાંત કટાવતી ની ઉમરી જગતરો જો રાહ જોઈને બેઠું છે હા જગત રહ્યું ને ઈ તો અત્યારે રાહ જોઈને જ બેઠું હોય પણ હાચી કમાઈ તો મારા બાપ પાલવની મારા બાપ રણછોડની વિશ્વાસી જાણવા હતા ને તો મળી વ્યા ગયા પણ બેટા જગતની મલિકો વસ્તી આજ મોતના મોઢામાં જાય અને બેટા જો મારા મોતના મોઢાની મલિકો મારી વસ્તીને જો પાછા ન આવે હે એ માણસને પૂર્ણી એકલી વાત ઉતરો હાસને પૂરણી એક દી વાત ઉતરો કે હે શાયર તારે એક નિયા કરવાનો છે તને વાલામાં વાલો કોણ હસલા વાલા કે પૂરણી વાલી માં છે ને એટલે એને તો દાબી હરખી હોય જમણી હરખી હોય હા શાયરની મુકની મારી તો રોવા વાસા ખુલી ને એટલે મારે તો દાબી હરખી મારે જમણી હરખી મારે કેને વાલા દવલા રાખવા હે તા હસલા કે ના તમારે એક નિયા તો કરી દેવો પડશે કે આમને વાલા રાખવા પડશે તા તમને પૂરી હે તો હાંભળો મારા હસલા તમારા કરતા તો મારી પૂરણી રેની મને બહુ વાલી છે કારણ સરોવર હુકાઈ જાય છે ને મારા ભેરી હુકાઈ જાય છે ભરી જાય છે પૂરણી એટલે સેવા હું હુકાઈ જાઉં ને તો મારા ભેરી ભરી જાય છે કારણ કે તારા કરતા એની મને વધારે માને તમને તો પાઈ ખુવાઈ ગઈ છે ઉડીને કાલ વ્યા જાય ભાઈસરા હતા ઈ હરણ હતા ઉડીને વ્યા ગયા ભાઈ હસલા હતા ઈ ઉડીને વ્યા ગયા તરાવ હતું ને તરાવના કાંઠે બગલા બેઠેલા હા તરાવ નાનું હતું ઈ તરાવના કાંઠે બગલા બેઠેલા બગલા ફેરે હસલા ઉતર્યા ભાઈ હા એની ગણતરી એવી થાય શાયરી મીકીને જાય ને એટલે બગલાની ગણતરી થઈ જાય ભાઈ ઈ તો નકર હાસા હસલા માણસો બધાય જોવા બેઠા ભેરા થયા એટલે આ બગલા છે અને આ તો અલગ જાતના બગલા છે હસલા હતા ને હસલા હતા એ હસલીને વાત કરે કે હસલી હવાર આપણે સાઈને મેકીને આયા તો આપણી બગલામાં ગણતરી થઈ ગઈ એમ છે ભાઈ આ તો બધું વરણ છે હસલા અને પૂરણી ને એવું તો બધું વરણ છે બધું આપણા માથે જ છે પાંચ પછી ભાઈઓનું કુટુંબ હોય ને એને હંધાડાય તોડાય નહીં બાયડી છોકરાની મલિકો નાનો મોટો કવાતો હાલતો હતો પણ તાર એક હાથો રખા અને ભલામણ ઈ તાર હાથો રાખો ને તમારી ગુટી નાવડી હોય જો તારી જો કાઠે નો લાવી દે ને તે તમારા બાપ પાલવાની દીવીને પૂજવી ને કાવી છે ભાઈ
ખોટી વાત નથી કરતો. હું તો કહું છું મારા બાપ પાલવની દેવીને મળે જાલ ને તો જીગરા જાલ જેવો 5 માણાની માલિકો પૂછાય ને એવો હીરો જાલ અને એવો હીરો ગોત જીવા છે થોડા એટલા જીવાના છે બહુ ગઈ થોડી રહી આ કાયમ એનો કાંઈ ભરોસો નહીં ભાઈ દે કઈએ પડી જાય આજે ઘડી ઘડી હુતી નથી હે બાકી ભલા માણસ મનુ જેવો અવતાર આવ્યો છે જો 5 આપણે મરીને જો 5 જણા આપણાને હારો ન કરી દે જીવન ટકાવવું છે હા મરી જાય ને તો 5 જણા હારો ન કરી જીવન નકામું છે એટલે કમાઈ તો એવી કરાય આખું જગત યાદ કરે ભાઈઓ યાદ કરે હગુ યાદ કરે સમય આવે એટલે દેવી આવો જો આવો સમય આવે એટલે દેવી ગોતવા જાય એને હા પડે પણ દુઃખ વગરની દેવી નો મળે મારા બાપ પાલવાની દેવી મરો થોડી મુડી ના ધરી મરો થોડી મુડી ના ધરી મારા બાપ પાલવાની દેવી મરો વસી મુડી નો આદરી મારા દાદા પાલવાની હોશિયાર આહુડા પડવા દેતી મારા બાપ પાલવાની દેવી પણ બેટા જગતની માલિકો મને દાદા પાલવાની દેવીને ટપોરો મારે અને બેટા જગતની માલિકો જે ટપોરો જો ખાલી પડવા દઉં ને તેથી મને દાદા પાલવાની દેવીને મને બાપા રણછોડની દેવીને ફોન લાગી જાય હો કઈ લીજે કેવા દેતી ને પણ બેટા જગતની માલિકો મારા કાનને મારા માથે વિશ્વાસ રાખ બેટા અને બેટા જગતની માલિકો જો બોલી બીજો અક્ષર માંડી જાવ ને તેથી મને દાદા પાલવાની દેવીને મને દાદા રણછોડની દેવીને ફોન લાગી જાય રણછોડની દેવીને ફોન લાગી જાય અરે પર્વત ગામની માલિકો જાગતું સંસાર ધોરાદી સુરુરુ રાહડા રમે અને આતાર તો મને મારી નાખે આ ભરમરા દુનિયા મારી ગઢ પાર કરીને બેટા એ જાગતા સંસારની માલિકો બેટા મારું નામ લઈને ખીલા ધરબી દે જગતની માલિકો જાગતું સંસાર છે બેટા એ હુનું નો કરી દઉં અને બેટા મારા પાલવાનો જો હિસાબ કરવા નો હાલી નીકળું ને જગતની માલિકો મને દાદા પાલવાની દેવીની ખોટ લાગી જાય હો મારો બાપ દૂધમાં દૂધો બાપુ હતા ને ભૂતની ડાકલી લઈ ધીરે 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 હાલો જાય ભાઈ
શમશાન હતી તો હુનું કરી દીધું અને જ્યાં દી હોય ગયો રી વાણ છે ભાઈ જ્યાં પોઈગા ને મારા બાપ પાલવ દાદાનું પોટલું મૂઠું મારી મારી અને જુદિયા તરાવની માલિકો પતારની માલિકો બહેરાવી દીધો મારા બાપ દૂધમલ ને મનની માલિકો ઓળતો રહ્યો બસ ને મળી મારા મામાના મોઢાના મેણા નો થવા દીધા ને જો આવી મારી ગઢ પાર કરી બેઠી હોય તું તો એક તાતગડી તલવાર છો પણ બેટા જગતની માલિકો મને ગઢ પાર કરીને કોઈ ટપોરો મારે અને મારી વસ્તી માથે કોઈ દુબરો જાણી એકલ્યો જાણી ઢોલનો ઘા કરે અને બેટા જો એનો હિસાબ લેવા જો હાલી નો નીકળું ને એ તને જગતની માલિકો મને દાદા પાલવાની દીકરીને ખોટ લાગી દે હા